વેલકમ ટુ માસ્ટરમાઇન્ડ એજ્યુ એપ. મિડવાઇફરીમાં આપણે આગળ ખૂબ મહત્વનું અને પ્રેગ્નન્સીના સાઇન જોયા. ત્યાર પછી આપણે પ્રેગ્નન્સી દરમિયાન જે કાંઈ ફેરફારો જોવા મળે એ ફેરફારો કે જે ફેરફારોમાં વજન આપણા માટે ખૂબ જ અગત્યનું અને એ આપણે જોશું. પ્રેગ્નન્સી દરમિયાન ઘણા બધા ફેરફાર જોવા મળે અને જેમાંના ફેરફારમાં યુટ્રસમાં શું ફેરફાર જોવા મળે તો એ આપણે યાદ રાખશું. યુટ્રસની સાઇઝ વધે. 60 ગ્રામ જે વજન હોય એમાંથી 900 ગ્રામ જેટલું વજન થાય. 7.5 સેન્ટીમીટર લંબાઈમાંથી 30 સેન્ટીમીટર જેટલી લંબાઈ થાય. પહોળાઈ 5 સેન્ટીમીટરમાંથી 30 સેન્ટીમીટર જેટલી થાય. જાડાઈ 2.5 સેન્ટીમીટરમાંથી 20 સેન્ટીમીટર જેટલી થાય. એબ્ડોમિનલ ગર્થ આશરે 90 થી 100 સેન્ટીમીટર જેટલો થઈ જાય. યુટ્રસના બધા જ પડ છે એકદમ થીક થઈ જાય અને જે માયોમેટ્રિયમમાં જે બ્લીડિંગ અટકાવવા માટેના સેલ હોય એનો વિકાસ થાય, જેને કહેવાય લિવિંગ લાઇગેચર. તો લિવિંગ લાઇગેચર આપણા માટે ખૂબ જ અગત્યનું. ડિલિવરી પછી બ્લીડિંગ, કુદરતી રીતે બ્લીડિંગ અટકાવવા માટે નીચેના પૈકી ખાલી જગ્યા આપને મદદ કરે છે, તો એને કહેવાય લિવિંગ લાઇગેચર. યુટ્રસનો વિકાસ કેવી રીતે થાય? તો યુટ્રસના વિકાસ છે એ 8મા અઠવાડિયાથી છેક 40મા અઠવાડિયા સુધી વિકાસ થાય યુટ્રસનો, એ આપણે જોઈએ. પણ એમાં આપણે અગત્યનું જે છે એ જોશું કે 16મા અઠવાડિયે છે તો ફિટસનું ફરકવાનું ચાલુ થઈ જાય અને યુટેરાઇન સુફલ જોવા મળે. ત્યાર પછી કયા અઠવાડિયે યુટ્રસ કઈ જગ્યાએ હોય? તો અમ્બેલિકલની આજુબાજુ હોય તો એ છે 24મું અઠવાડિયું અમ્બેલિકલથી ઉપર. 24મું અઠવાડિયું આ ખાસ યાદ રાખવાનું છે. અને ફંડસનો ભાગ અમ્બેલિકલથી ઉપર દેખાય. 40મા અઠવાડિયે ફંડસનો ભાગ નીચે આવે, કારણ કે 40મા અઠવાડિયે લાઇટનિંગ જોવા મળે. તો આ રીતે યુટ્રસનું ડેવલપમેન્ટ થાય. ત્યાર પછી બીજું છે ઓવરી. તો એક વખત ફર્ટિલાઇઝેશન થયા પછી, કન્સેપ્શન થયા પછી ઓવરી રેસ્ટ કરે. એ તૂટેલ જે ગ્રાફિન ફોલિકલ હોય એમાંથી કોર્પસ લ્યુટિયમનો નાશ થાય અને એન્ડોક્રાઇન ફંક્શન છે એ પ્લાસેન્ટા દ્વારા થાય. વજાઈના આપણને ખ્યાલ છે ઇસ્ટ્રોજનના લીધે તેમાંથી ડિસ્ચાર્જ થાય અને એનો કલર પર્પલ અને બ્લુઇશ થાય. બ્રેસ્ટમાં ચેન્જીસ આપણે ઓલરેડી જોઈ લીધું. સ્કિનના ચેન્જીસ પણ આપણે 4 સ્ટ્રાયા ગ્રેવિડમ, ક્લોઝમાં લિનિયા આલ્બા, લિનિયા નાઇગ્રા જોયું. હાર્ટ અને લંગ્સમાં મોટાભાગે વધારે પડતું બ્લડ સપ્લાય, ફિટસને પણ બ્લડ સપ્લાય આપવાનું હોય. હાર્ટનું કાર્ય વધી જાય, હાર્ટ ઉપર લોડ વધી જાય. ઘણી વખત બ્લડ પ્રેશર પણ વધે. વજનમાં નિયમિત વધારો થાય અને સમયગાળો જતાં જતાં વજન વધે. અને આ વજન આપણે બરાબર યાદ રાખવાનું છે કે પૂરા એ 9 માસ દરમિયાન ફિટસનું વજન કેટલું કુલ વધે? તો ફિટસનું વજન વધે 3.2 કિલોગ્રામ. પ્લાસેન્ટાનું વજન કેટલું વધે? તો પ્લાસેન્ટાનું વજન વધે 0.5 કિલોગ્રામ, એટલે કે 500 ગ્રામ. એમનિયોટિક ફ્લુઇડનું વજન કેટલું વધે? તો એમનિયોટિક ફ્લુઇડનું વજન વધે 0.9 કિલોગ્રામ, એટલે કે 900 ગ્રામ. ગ્રામમાં પૂછ્યું હોય તો 900 ગ્રામ, કિલોગ્રામમાં પૂછ્યું હોય તો 0.9 કિલોગ્રામ. યુટ્રસનું વજન કેટલું વધે? તો 0.9 કિલોગ્રામ. બ્રેસ્ટનું વજન કેટલું વધે? તો 0.4 કિલોગ્રામ અથવા તો 400 ગ્રામ. ટોટલ બ્લડ વોલ્યુમ કેટલું 9 માસ દરમિયાન વધે? તો 1.3 કિલોગ્રામ. એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડમાં કેટલો વધારો થાય? તો 1.1 કિલોગ્રામ. બોડી ફેટમાં કેટલો વધારો થાય? તો બોડી ફેટમાં વધારો થાય 2.7 કિલોગ્રામ.
તો આ રીતે કુલ ટોટલ વજન 11 કિલોગ્રામ જેટલું વધે અને બધું જ વજન આપણે યાદ રાખવાનું છે. એવરેજ વજન 20 વીક દરમિયાન 2.5 કિલોગ્રામ અને પછીના 20 અઠવાડિયામાં લગભગ 9 કિલોગ્રામ જેટલું વજન વધે. વજન ઓછું વધે તો એનો મતલબ કહેવાય આઈયુજીઆર, અને આઈયુજીઆર એટલે ઇન્ટ્રાયુટેરાઇન ગ્રોથ રિટાર્ડેશન. ત્યાર પછીનું અગત્યનું ચિહ્ન છે ફ્રીક્વન્સી ઓફ યુરિન, વારંવાર યુરિન પાસ કરવા જવું પડે. મેટાબોલિઝમ, મેટાબોલિક રેટ વધે, ખોરાકની વધુ જરૂરિયાત પડે. ઇડીમા, ઘણી બધી સ્ત્રીઓમાં ઇડીમા જોવા મળતું હોય અને એ ઇડીમા ને જે પ્રાઇમરી ઇડીમા હોય તો એને પ્રી એક્લેમ્સિયા કહેવાય, કે જે ઇડીમા રેસ્ટ કરવાથી હળવો થઈ જાય. માલન્યુટ્રિશન પણ જોવા મળતું હોય. વેરિકોઝ વેઇન મીન્સ જે પગની વેઇન છે એ ફૂલાઈ જાય, લોહી રિટર્ન ન થાય તો વેઇન બ્લુ કલરની થઈ જાય, જેને વેરિકોઝ વેઇન કહેવાય. અને આપણી કેસ સ્ટડીમાં આપણે હોર્મોન્સ સાઇન એવું ભણતા, તો હોર્મોન સાઇન એટલે વેરિકોઝ વેઇન કહેવાય, એ પણ યાદ રાખજો. સ્કેલેટલ તો હાડકા છે એ ખભાથી થોડા વળી જાય, કમરનો ભાગ વળાંક લે, કેલ્શિયમનું પ્રમાણ ઘટવાથી ઘણી વખત કમરમાં દુખાવો થાય. તો આ હતા ચેન્જીસ. એની સાથે સાથે આપણે માઇનોર જે પ્રોબ્લેમ હોય એ પ્રોબ્લેમ પણ થોડા જોઈએ. કયા કયા પ્રોબ્લેમ જોવા મળે? તો મોર્નિંગ સિકનેસ હોય, હાર્ટબર્ન હોય, કોન્સ્ટિપેશન હોય, વેરિકોઝ વેઇન હોય, હેમરોઇડ થઈ શકે, બેકએક થાય અને ફેઇન્ટિંગ થાય. તો શું સારવાર આપશો? તો સારવાર મોટાભાગે સેમ સારવાર હોય. આરામ, રાત્રે ઓછું ખાવાનું, સવારે ઉઠીને તરત જ નાસ્તો કરી લેવાનો, તીખું તળેલું નહીં ખાવાનું. જરૂર પડે તો સવારમાં ઉઠીને ટેબ્લેટ પ્રેગ્નિડોક્સિન એટલે કે એન્ટી ઇમેટિક ટેબ્લેટ લેવી જોઈએ. હાર્ટબર્ન હોય તો કેવી પોઝિશન અપાય? તો આપણે યાદ રાખવાનું અપરાઇટ પોઝિશન કહેવાય. સૂતી વખતે માથું અને ગરદન છાતીના ભાગ કરતાં થોડાક ઊંચા હોય તો એને અપરાઇટ પોઝિશન કહેવાય હાર્ટબર્નમાં. કોન્સ્ટિપેશનમાં રેસાવાળો ખોરાક ખાવાનો હોય. વેરિકોઝ વેઇનમાં પણ પગ ઊંચા કરીને સૂવાનું હોય. હેમરોઇડમાં પણ કબજિયાત ન થાય તેવા બધા જ ખોરાક ખાવાનો હોય. બેકએક માટે ટેબ્લેટ કેલ્શિયમ. ફેન્ટિંગ માટે માતાને સીધું સૂતી વખતે પડખું ફરી અને સૂવાનું, અને બેઠા થતા વખતે ધીમે ધીમે બેઠું થવા માટેની સમજણ આપવી જોઈએ. તો આ હતા કેટલાક માઇનોર પ્રોબ્લેમ, અને ત્યાર પછી આપણે જોશું નેક્સ્ટ વિડીયોમાં, અને એ છે એન્ટીનેટલ કેર. જે આપણા માટે એન્ટીનેટલ કેરમાં ડાયટ એ આપણા માટે ખૂબ જ અગત્યનું છે. તો આ રીતે વિડીયો જોતા રહો, અને આપને પડતા કોઈ પણ મુશ્કેલી માટે આપણી પાસે નંબર અવેલેબલ છે, અને એ નંબર પર આપ 100% મેસેજ કરી શકો છો. નંબર છે 96 014 09876. તો આ નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. જો આપને માસ્ટરમાઇન્ડ MCQ બુક ન વસાવી હોય તો અવશ્ય વસાવી લેજો, જેથી કરી અને આ તમામ પ્રશ્નોના નિરાકરણ એ એક જ બુકમાં આવી જાય. તો આપને મૂંઝવતા કોઈ પણ પ્રશ્ન માટે 9601409876 પર આપ મેસેજ કરી શકો. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.